મારે દુઃખ આપવું નથી. 12.5 વર્ષના જો હું તમને પ્રસંગો એક પછી એક બતાવીશ ને, તમે એક જગ્યાએ ચેલેન્જ નહીં આપી શકો કે ભગવાને ક્યારે એમ કીધું હોય કે આ દુઃખ મારે નહીં જોઈએ. કોઈ ગમે તેટલા દુઃખ આપે, મારે સહન જ કરવા, મારે નથી આપ. એક બહુ અપ્રસિદ્ધ દ્રષ્ટાંત છે. ભગવાનને એક વખત કોઈ નદી પાર કરવાની હશે, નાવમાં બેઠા અને નાવ સામે કિનારે પહોંચી ભગવાન ઉતર્યા. ઉતરી ગયા પછી નાવિકે ભગવાનને કીધું, ભાડું આપો. ભાડું? ભગવાન મૌન. ભાડું કેની પાસેથી લેવાય? જેની પાસે પૈસા. પૈસા કોની પાસે હોય? જેની પાસે ખિસ્સું હોય. ખિસ્સું કોની પાસે હોય? જેણે શર્ટ પહેર્યું, પેન્ટ પહેર્યું. અને શર્ટ પેન્ટની કોને જરૂર પડે? જેને સંસારમાં રહેવું છે. જેને સંસાર છોડી દીધો છે એને શર્ટ પેન્ટ નથી, એટલે ખિસ્સું નથી, ને ખિસ્સું નથી પૈસા જ નથી. નાવિક મહાવીરને કહે છે કે ભાડું આપવું પડશે, નહીં આપો તો આ તપેલી રેતી પર ઉભા રહેવું પડશે. ખબરદાર જે આગળ વધ્યા છો તો ભગવાન ઉભા રહી ગયા છે. કલ્પસૂત્રમાં પણ જે પ્રસંગો તમે નથી સાંભળ્યા એવા પ્રસંગો શોધી શોધીને તમારી સામે મૂકું છું. આવતીકાલે જયારે પરમાત્માનું સાધના જીવનની શરૂઆત થાય છે, 10 મિનિટ માટે પણ ભગવાન મહાવીરનું ધ્યાન કરી અને આ ઘટનાઓની નજર સામે લાવજો. ભગવાન તમારા જીવનનો આ પહેલો સંદેશ, મારે દુઃખ આપવું નથી. ઉભા રાખી દસ વૈશાખની ગરમીના ભયંકર દિવસો અને થોડા દિવસે બપોરના સમયે ધકધકતી રેતી ઉપર પરમાત્મા ઉભા છે. ચોપાડી ગયા છે? અહીંયાની નહીં, મુંબઈની ગયા છે? દિવસે ગયા હતા કે સાંજે કે રાત્રે? ભેલપુરી તો રાત્રે જ ખાવાની. એકવાર તમારા પગના ચપ્પલ કાઢી અને રેતી પર જરા ઉભા રહી, પેવર બ્લોક કરતા સિમેન્ટના રસ્તા ઉપર, સિમેન્ટના રસ્તા કરતા ડામરના રસ્તા પર, અને ડામરના રસ્તા કરતા રેતી, ખુલ્લા પગે ભગવાનને ઉભા રાખી દીધા છે. એક નાવિક ભગવાનને આવી પનિશમેન્ટ આપે છે અને બીજો એક દૂત ત્યાંથી પસાર થાય છે ત્યારે ભગવાનને જુએ છે. નાવિકને કહે છે, અક્કલ તને ખબર છે આ કોણ છે? સિદ્ધાર્થના નંદન, નંદીવર્ધનનો ભાઈ, ત્રિશલાનો દુલારો, તું એને આવી પનિશમેન્ટ? હમણાં ખબર પડશે ને નંદીવર્ધનને, પનિશમેન્ટ તને મળશે. માફી માંગી ભગવાન વિહાર કરી ગયા. આ પરમાત્મા છે. એક બે કોડીનો બદામનો માણસ ભગવાનને કે ખડે રહે જાઓ, નાવમાં બેઠા એનું કોઈ ભાડું ના આપ્યું ને, ખડે રહે જાઓ. ભગવાન ખડા રહી ગયા છે. ક્ષત્રિય કુંડનો માલિક કહી શકાય એને બે બદામનો માણસ ઉભો રાખે. નક્કી જ કર્યું છે કોઈ દુઃખ આપે ને સહન કરવું છે, પણ મારે દુઃખ નથી આપવું. ઓકે, નંબર 2, ભગવાનના જીવનનો, સાધના જીવનનો આ બીજો સંદેશ, મારે દુઃખ માપવું નથી. પહેલું શું હતું? આપવું નથી. બીજું શું છે? માપવું નથી. માપવાનો અર્થ કેટલું આવ્યું, કોને કેટલું મોકલ્યું. આણે મને આ દુઃખ આપ્યું, આણે મને આ રીતના હેરાન કર્યા, આણે મને આવી રીતના પ્રોબ્લેમ આપ્યા, આ માપવું છે. મને એ નથી સમજાતું, પાપ કરવામાં આપણે લિમિટ નથી રાખવી, અને દુઃખ આવે ત્યારે આપણે કહીએ છીએ કે આટલા બધા દુઃખ હોય મારા સાહેબ. જે વખતે પાપો રાચીમાં જઈને કર્યા તે વખતે વિચાર કેમ ના આવ્યો? અનલિમિટેડ પાપ કર્યા છે તો દુઃખ પણ અનલિમિટેડ જ આવવાના છે. ઘણા બોલતા હોય છે ને બહેનો, સાહેબ સહન કરવાની પણ હદ હોય ને? બરાબર છે, તો પાપ કરવાની પણ હદ હોય છે. પાપની જો હદ નથી રાખી તો સહન કરવામાં પણ કોઈ સીમા નહીં રાખે. ભગવાન જેવા ભગવાનને કર્મ સત્તાએ નથી જોડ્યા તો તમે ને હું કોણ છીએ? મહાવીરના કાનમાં જો ખિલ્લા ઠોકાઈ શકાય,
મહાવીર ને કોઈ બળદિયા નો માણસ ગોવાળ્યો રાસ લઈને મારવા દોડે અને મહાવીર ને એક રાતમાં 20 ઉપસર્ગ થઈ શકતા હોય, તમે હું કોણ છે? જે ભવની અંદર મોક્ષ નિશ્ચિત છે એ ભવની આ સાધના છે. હું ઘણી વાર કહું છું કે 23 પરમાત્મા એક બાજુ છે અને એક બાજુ મહાવીરને ઉભા રાખો. સૌથી ઓછામાં ઓછું આયુષ્ય કોનું છે? મહાવીરનું. અને સૌથી વધુમાં વધુ ઉપસર્ગો જો કોઈને આવ્યા હોય તો